અલ્પેશભાઈ, તમે તો ગાંધીનગરથી ધારાસભ્ય બની ગયા. પહેલા એક હતું કે ચલો તમે રાધનપુરથી ધારાસભ્ય હતા એટલે તમે આખું ઉત્તર ગુજરાત જોડીને રાખતા. હવે તમે શહેરી મતદારોના ધારાસભ્ય છો, તોય કેમ ઉત્તર ગુજરાત છૂટતું નથી તમારામાંથી? બનાસકાંઠા, પાટણ કે જ્યાં કોળી ઠાકોર સમાજ જ્યાં પણ વસતો હોય ગુજરાતમાં, એ કેમ અલ્પેશ ઠાકોરથી હજી છૂટતું નથી? ત્યાં હંમેશા એક્ટિવ રહેવું પડે છે. તમારી જાણ માટે ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ ગુજરાતના ઘણા બધી જગ્યાએ ફેલાયેલો છે. વધારે ઉત્તર ગુજરાતમાં ના, એટલે એ જ કહું તમને કે ઉત્તર ગુજરાત નહીં, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત બધું. તમે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, આ બાજુ સુરેન્દ્રનગર, તમે કાલે જુઓ અમરેલી, રાજકોટ, જુનાગઢ, જામનગર, પોરબંદર, ભાવનગર, તમામ જગ્યાએ ભરૂચ, સુરત, નવસારી, આ બધી જ જગ્યાએથી 100થી વધારે તાલુકાના 26 જિલ્લાઓના પ્રતિનિધિઓ હાજર હતા. તો એ સંગઠન આખી રાતોરાત નહીં બન્યું દીક્ષિતભાઈ. કોઈ એવું કહેતું કે આંદોલનના કારણે કોઈ સંગઠન, ના ના, આ તો એ પહેલાથી હું કામ કરતો હતો. ગુજરાતના 10,000થી વધારે ગામડાઓ ફર્યો છું, મેં જોયા છે. મેં આદિવાસીના વાંસદા, ધરમપર, ચીખલીના જંગલોમાં રહ્યો છું. હું અમરેલીના ધારીના એ રાતના વરસતા વરસાદમાં પણ મેં મિટિંગો કરેલી છે. મેં કચ્છના રણમાં પણ હું રહ્યો છું ને બનાસકાંઠામાં. એટલે કોઈ એક જગ્યાની વાત નથી. મેં જે વિચારધારા, જે કામ કર્યું છે ને, એ દરેક જગ્યાએ કામ કર્યું છે ને એમાં દરેક સમાજો સાથે મેં કામ કર્યું છે. તમે એકલા ઠાકોર સમાજ, એકલા બક્ષીપતની વાત ના કરો. મેં તો પાટીદાર સમાજ સાથે કામ કર્યું છે. મેં આદિવાસી સમાજ, દલિત સમાજ સાથે કામ કર્યું છે. આજે દલિતમાં જાઉં તો એવું લાગે છે કે મારો દીકરો આવ્યો, મારો ભાઈ આવ્યો. આદિવાસીમાં જાઉં તો એવું જ કહે છે કે આપણો દીકરો છે, આપણો ભઈલો છે. આજે પાટીદારોની બહેનો પણ એવું કહે છે કે નહીં, અલ્પેશ ઠાકોર અમારો ધારાસભ્ય તરીકે અમારી સેવા સારી કરે છે. અમારે અહીંયા રબારી સમાજ હોય કે ભરવાડ સમાજ હોય કે તમામ સમાજો, દરબાર સમાજ એવું કહે છે કે આ તો આપણો દીકરો છે. એમ મેં તમામ સમાજો સાથે ભળતા કરે છે. મેં પણ એ જ વાત મૂકી છે. મેં કટ્ટરવાદની વાત નથી મૂકી. મેં વાત મૂકી છે તમામ સમાજોની સાથે રહીશું તો જ આગળ આવશું ને. એટલે હવે અમને જે ભૂખ લાગી છે કે શિક્ષણ થકી આ સમાજમાં જે કંઈ જાગૃતિ ઊભી થઈ છે, આ જાગૃતિને વધારે મજબૂત કરવી છે ને, આ એટલે અમે આ બધું